હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે દશેરા માટે ફરસાણની દુકાને મળે તેવા ફાફડા બનાવીશું. કંદોઈની બધી જ ટિપ્સ અને ટ્રીક સાથે ચણાનો લોટ ઘરે દળેલો કે પેકેટનો હોય તો પણ પરફેક્ટ બનશે. જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ જ બનશે. તો ચલો એકદમ નવી રીતે ગુજરાતી ફાફડા બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં ગુજરાતી ફાફડા બનાવવા માટે આપણે 1 કપ ચણાના લોટને ચાળી લઈશું. ચણાના લોટની ગમે તે રેસીપી બનાવો તો તેને ચાળીને જ ઉપયોગમાં લેવો. અડધી ચમચી અધકચરા વાટેલા મરી અને અડધી ચમચી અજમાને હાથમાં જોડીને નાખીશું. આજે આપણે કંદોઈની ટિપ્સ સાથે ફાફડા બનાવીશું. તો 1 કપ લોટની સામે 1/4 ટીસ્પૂન ગાંઠિયાના સોડા એક બાઉલમાં લઈશું. જો તમારે 1 કિલો ચણાના લોટના ગાંઠિયા બનાવવો તો આ 1 ચમચી ગાંઠિયાના સોડા નાખવા, તે પરફેક્ટ માપ છે. આ ગાંઠિયાના સોડા તમને માર્કેટમાં આસાનીથી મળી જશે. હવે તેમાં 1 ચમચી તેલ મિક્સ કરીશું. તેલ અને સોડાને મિક્સ કરી લઈએ. સોડાને હંમેશા તેલમાં મિક્સ કરીને જ નાખવા, એટલે ફાફડા ખૂબ જ સરસ બનશે. સોડા તેલમાં મિક્સ સરસ થઈ ગયા છે તો હવે તેને લોટમાં નાખીશું. લોટમાં સ્વાદ અનુસાર મીઠું નાખીને સારી રીતના મિક્સ કરી લઈએ. સોડા અને તેલનું જે મિશ્રણ છે તે લોટમાં સારી રીતના મિક્સ થઈ જવું જોઈએ. મિક્સ થઈ જાય પછી થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. આ લોટ વધારે નરમ નથી કરવાનો. રોટલીના લોટ કરતાં થોડો કઠણ અને પરોઠાના લોટ કરતાં થોડો નરમ રાખવાનો છે. તો ફાફડા માટેનો લોટ બંધાઈ ગયો છે. બસ આટલો કઠણ લોટ બાંધવાનો છે. હવે લોટને થોડું તેલ લઈને મસળવાનો છે. પછી લોટને 30 મિનિટ રેસ્ટ આપીશું. ફાફડાના લોટને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. 30 મિનિટ થઈ ગઈ છે તો લોટને જોઈ લઈએ. હવે લોટને સારી રીતના મસળી લઈએ. અત્યારે આપણે લોટને આ રીતના તોડીએ તો તે તૂટી જાય છે, પણ તેને મસળશું એટલે તે લોટ સ્ટીકી થઈ જશે. લોટને મસળવા માટે તેને આપણે રોટલી વણવાના પાટલા પર લઈ લઈએ. થોડો લોટને તેલવાળો કરીને પછી મસળશું. અત્યારે પાટલા પર આ રીતના લોટ ચોટે છે, પણ જ્યારે તે મસળાઈ જશે ત્યારે એકદમ સ્મૂથ થઈ જશે. 5-1 મિનિટ આપણે મસળવાનો છે. મસળતા મસળતા લોટને ક્યારેક તેલમાં થોડો તેલવાળો કરીને મસળતા જવાનું. પાંચ મિનિટ મેં મસળ્યો છે તો તમે જોઈ શકો છો લોટ પહેલા કરતા એકદમ કલર ચેન્જ થઈ ગયો છે, લાઇટ કલરનો થઈ ગયો છે. અને હા, આજે ફાફડા બનાવવાની નવી જ રીત હું તમને બતાવીશ. જ્યારે આપણે લોટ બાંધ્યો ત્યારે તે એકદમ તરત તૂટી જતો હતો, તો અત્યારે તમે જોઈ શકો છો એકદમ સરસ સ્ટીકી થઈ ગયો છે. આ રીતના ખેંચતા તૂટતો નથી. આટલો સ્ટીકી લોટ હોય ને તો જ આપણા ફાફડા પરફેક્ટ બનશે. તો ફાફડા બનાવવા માટે લોટ પરફેક્ટ છે. અને ફાફડા એક નવી રીતે બનાવવા માટે આપણે લુવો બનાવીશું. આ રીતના નાની પૂરી બનાવીએ તેવડો લુવો, અથવા તમારી કઢાઈ કેવડી છે તે પ્રમાણે તમે ફાફડાની સાઈઝ બનાવી શકો છો. આ રીતના રોલ જેવો શેપ આપીશું.
પછી એક પ્લાસ્ટિક શીટ લઈશું. આજે આપણે પ્લાસ્ટિક ઉપર વેલણની મદદથી ફાફડા બનાવીશું. પ્લાસ્ટિક શીટ ઉપર પહેલા થોડું તેલ લગાવીશું. આ ફાફડા બનાવવાની એકદમ નવી જ રીત છે. જો તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ એકદમ પરફેક્ટ બનશે. હાથથી ઘસીને પણ ફાફડા અને કઢીની રેસીપી મેં આગળ મારી ચેનલ પર શેર કરેલ છે. તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. ના પાટલા પર ઉખાડવાની ઝંઝટ કે ના હાથથી ઘસીને બનાવવાની ઝંઝટ. બંને પ્લાસ્ટિક પર આપણે તેલ લગાવીશું. હવે તૈયાર કરેલો લોવો પ્લાસ્ટિક ઉપર રાખીને તેની ઉપર બીજું પ્લાસ્ટિક રાખી દઈશું ને પછી હાથથી થોડું પ્રેસ કરીશું. પછી વેલણની મદદથી આ રીતના એક જ વખતમાં આપણો ફાફડો તૈયાર થઈ જશે. હવે ઉપરના પ્લાસ્ટિકને હટાવી લેવાનું. તો છે ને ફાફડા બનાવવાની એકદમ સહેલી રીત. જેવા કંદોય બનાવે તેવા જ એકદમ પતલા ફાફડા થયા છે ને. આ રીતના આપણે બીજા ફાફડા પણ વણી લઈએ. આ રીતના વણતા જવાના અને તળતા જવાના. વેલણને આ રીતના રોટલી વણીએ તેમ ફેરવવાનું નથી. વેલણને એક જ સાઈડમાં આ રીતના રોલ કરતું જવાનું એટલે ફાફડા પરફેક્ટ બનશે. જો આ રીતના રોટલીની જેમ વણશો તો ફાફડા જાડા અને પતલા એ રીતના બનશે. હવે વેલણને લોવા પર મૂકીને આવી રીતના પ્રેસ કરતા જવાનું. બંને હાથનું પ્રેસ એક સરખું હોવું જોઈએ એટલે ફાફડા એક જ સરખા તૈયાર થશે. ફાફડાને તળવા માટે મેં પહેલા તેલ ગરમ મૂકી દીધું છે. તો ચેક કરી લઈએ. લોટનો ટુકડો તેલમાં નાખીએ ને તરત જ ઉપર ના આવવો જોઈએ. થોડી વાર પછી આવે તો તેલ ફાફડા તળવા માટે પરફેક્ટ છે. હવે વણેલા ફાફડા તેલમાં તળવા માટે નાખીશું. ફાફડા તેલમાં નાખીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની. પછી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તળવાના. હવે પલટાવીશું. ફાફડા હલકા એવા ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાના. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તળીશું એટલે ફાફડા અંદર સુધી સરસ તળાઈ જાય અને બિલકુલ લાલ પણ ના થાય. લગભગ 5 મિનિટમાં ફાફડા તળાઈ ગયા છે તો તેને જરા વડે પ્લેટમાં લઈ લઈએ. તો છે ને એકદમ સહેલી રીત ફાફડા બનાવવાની. આ રીતના બધા ફાફડા વણતા જઈશું અને તળતા જઈશું. ફાફડા તો બની ગયા. હવે ફાફડા સાથે ખાવા માટે મરચાં પણ તળી લઈએ. તો તૈયાર છે આપણા ગરમ ગરમ ફાફડા. તો તેને તળેલા મરચાં સાથે સર્વ કરીશું. ગુજરાતમાં ઘણી જગ્યાએ ફાફડા સાથે કઢી પણ ખવાય છે પણ આપણા સૌરાષ્ટ્રમાં ફાફડા સાથે મરચાં જ ખવાય છે. તો કંદોઈની બધી જ ટિપ્સ સાથે આપણા ફાફડા પરફેક્ટ બન્યા છે. તો તમને બતાવું હાથને અડતા જ તેના ટુકડા થઈ જાય છે. તો એકદમ સરસ રૂ જેવા પોચા ફાફડા તૈયાર થયા છે. તો તમે પણ દશેરા પર પરફેક્ટ માપ અને અમુક ટિપ્સ સાથે ફાફડા ઘરે જ બનાવજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ. અને હા, જો તમે અનેક ડિઝાઇનમાં આવા ટ્રેડિશનલ ચાકડા બનાવવા ઈચ્છતા હો તો અમે ઓર્ડર લઈએ છીએ. તો તેના માટે વોટ્સએપ નંબર વિડીયોમાં આપેલા છીએ.